क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना। ગુજરાતના પનોતા પુત્ર, દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, તેઓના ભાઈ પાટણમાં આરોગ્ય વિભાગમાં નોકરી કરતા હતા. તે સમયે માન્ય નરેન્દ્રભાઈને પાટણમાં ખૂબ રહેવાનું થયું હતું. તેઓ સોનીવાડામાં રહેતા હતા અને પાટણની જે જૂની વાતો છે એ બધાથી ખૂબ સુપરિચિત હતા. એ અમારા ત્યાં નાગર લીંબડીથી માંડીને જે પટેલ વિસ્તાર છે ત્યાં આગળ બહેનો એ સાંજે દૂધ વેચવા માટે બેસતી હતી, ત્યારે આખા ગામના બધા જ લોકો ત્યાં દૂધ લેવા જતા હતા. ચતુર્ભુજ બાગ આગળ એ સોડાની બોટલ, જે લખોટીવાળી સોડા હતી, એ સોડા પીવા માટેનો પણ પાટણમાં ખૂબ મોટો લોકોનો ઘસારો અને ક્રેઝ હતો. તો આ બધા જ વસ્તુથી સુપરિચિત માન્ય નરેન્દ્રભાઈ મોદી હતા. નરેન્દ્રભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટીનું પણ કામ કરતા હતા ત્યારે તેઓ શ્રી પાટણ સાથેનો એમનો નાતો એ અનેક અહીંયા શરૂઆતમાં સંગઠનનું કામ હોય, જ્યારે અહીંયા ધારાસભ્ય તરીકે અરવિંદભાઈ પટેલ ચૂંટાયા હતા તે સમયે એમના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા માટે પણ તે આવ્યા હતા. પરંતુ એના આગલા દિવસે એક ખૂબ ભોગીભાઈ રાવલ કરીને એમના વિશ્વ હિન્દુ પરિષદના ખૂબ નજીકના મિત્ર અને આગેવાન, એમની હત્યા થઈ હતી. આખી રાત તેઓ ત્યાં એમના જાગ્યા હતા, પરંતુ એમને જે કાર્યક્રમમાં આવવાનું નક્કી કર્યું હતું તો એ સમયસર આ બધું જ કામ પૂર્ણ કરીને પણ અહીંયા એ કાર્યાલયના ઉદ્ઘાટનમાં આવ્યા હતા. અને યાદ છે કે પાણી યાત્રા, તો એ પાણી યાત્રામાં જે 85 આસપાસમાં જે 3 વર્ષ સતત દુષ્કાળ હતો અને કચ્છથી જે પાણી યાત્રા કાઢવાની હતી, તો એ યાત્રા માટે જે કાર્યકર્તાઓને, લોકોને જનમાનસ તૈયાર કરીને એ કાર્યક્રમને સફળ બનાવવા માટેનું જે કામ કર્યું હતું. નરેન્દ્રભાઈ પણ જ્યારે પાટણમાં કોઈ કાર્યક્રમમાં, જાહેર સભામાં આવે ત્યારે આ બધી જ વસ્તુઓને યાદ કરતા હોય છે. નરેન્દ્રભાઈનું સંગઠન શક્તિ અને કાર્યકર્તાઓના પરિવાર સાથેનો નાતો એ ખૂબ અજોડ હતો. અને એ રીતે નરેન્દ્રભાઈનો પાટણ સાથેનો એક ઘરેલું નાતો અને બાળપણનો નાતો, અને પછી તો સરકારમાં અનેક વખત એ ગૌરવ યાત્રા પણ અંબાજીથી શરૂ થઈ હતી, તો પહેલું રાત્રિ રોકાણ એ રાત્રે 1 વાગે એમની યાત્રા આવી હતી અને 1 વાગે પણ આખું પ્રગતિ મેદાન એ અકડે ઠઠ એમને સાંભળવા માટે, એમના સ્વાગત કરવા માટે અહીંયા હાજર હતું. આ પ્રકારે નરેન્દ્રભાઈના પાટણ સાથેના અનેક પ્રસંગો છે અને પાટણ પણ એમના દિલમાં હંમેશા વસેલું.